આ બદલાતી સિઝનમાં મિત્રો ઘણા બધાને ગળામાં દુખાવાની તકલીફ સતાવતી હોય છે અને અત્યારે હવે સિઝન છે એ સડનલી હવે ચેન્જ થવા લાગી છે. જો તમે કોઈ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો મોર્નિંગનો સમય એટલે કે જે સવારનો સમય છે ને એમાં હવે ઠંડકનો અહેસાસ ધીમે ધીમે મિત્રો થવા લાગ્યો છે. તો આ બદલાતી સિઝનમાં વાયરલ ઇન્ફેક્શનનો ભોગ ઘણા બધા લોકો મિત્રો બનતા હોય છે, જેની ઇમ્યુનિટી ડાઉન હોય એ લોકોને. અને એમાં પણ ખાંસીની તકલીફ, ગળામાં દુખાવાની તકલીફ, કાકડાની તકલીફ, આ ભયંકર તકલીફ મિત્રો આ સિઝનની અંદર, આ બદલાતી સિઝનમાં થતી હોય છે. તો એના માટે શું કરવું? ઘણા લોકો પ્રોપર ટ્રીટમેન્ટ પણ લેતા હોય છે, તો પણ ખાંસી ઘર કરી ગયો 15-20 દિવસ સુધી ભયંકર મિત્રો ખાંસી થઈ જાય. અને ખાસ કરીને આપણે રાત્રે સુવા જઈએ ત્યારે સવારે ઉઠીએ, કોઈ ઓફિસમાં હોય, કોઈ મીટિંગમાં હોય અને એટલી બધી ભયંકર ખાંસી ઉપડે કે બંધ ના થાય. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં હું તમને એ માહિતી પ્રોપર આપીશ કે કઈ વસ્તુનું સેવન કરવાનું છે, કઈ રીતે સેવન કરવાનું છે, ક્યારે કરવાનું છે. આ ઉપાય જો તમે 2 થી 3 દિવસ કોન્સ્ટન્ટ તમે કરો છો ને, તો નાનાથી માંડીને મોટા ઉંમરવાળા જે વ્યક્તિ છે, આપણા દાદા દાદી બધા જ આ ઉપાય મિત્રો કરી શકે છે. એનાથી 2 થી 3 દિવસમાં ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હશે એ પણ દૂર થઈ જશે. ભયંકર ખાંસી આવતી હોય એ પણ મિત્રો આસાનીથી દૂર થઈ જશે. તો હવે કઈ વસ્તુ જોઈએ છે એ હવે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આપણા રસોડામાં આપણે આદુનો ઉપયોગ મિત્રો કરતા જ હોઈએ છીએ. ચા બનાવવા માટે, કોફી બનાવવા માટે આદુનો જનરલી બધા લોકો ઉપયોગ કરતા જ હોય છે. જો ના કરતા હોય તો કોઈ પણ શાકભાજીની દુકાને જશો તો આસાનીથી મિત્રો તમને આદુ, જેને ઇંગ્લિશમાં આપણે જિંજર તરીકે ઓળખીએ છીએ, આસાનીથી મિત્રો મળી જશે. હવે તમે આદુને 1 ઇંચનો ટુકડો તમારે લેવાનો છે. જ્યાં મિત્રો 1 ઇંચ તમે આદુ લઈ આવો, એને કટ કરીને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો તમારે લઈ લેવાનો છે. હવે એ આદુનો ટુકડો ધોઈ નાખવાનો, જેથી કરીને ઉપર માટી હોય કે ચોટી હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ મિત્રો હવે કોઈ નાની વાટકી અથવા નાનો બાઉલ તમારે લઈ લેવાનો. આદુનો જે 1 ઇંચ જેટલો તમે ટુકડો કટ કર્યો છે ને, એના ઉપર તમારે ટર્મરિક, તમારે 1 ચમચીનો ચોથો ભાગ ટર્મરિક તમારે હાથની મદદથી જે આદુનો ટુકડો તોડેલો છે તમે એના ઉપર તમારે ભભરાવાનું છે. ત્યારબાદ તમારે એ આખો આદુ છે એના ઉપર તમારે સરફેસ એક લેયર જનરેટ થઈ જાય હળદરનું એટલે કે ટર્મરિકનું. ત્યારબાદ તમારે કોઈ ચીપિયાની મદદથી અથવા આ કાંટા ચમચની મદદથી તમારા તાવડી ઉપર, જ્યાં મિત્રો તમારા ઘરે કોઈ પણ ગેસ હોય એના ઉપર તમારે શેકવાનું છે. અને જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો ને, તો તમે ચૂલા ઉપર શેકશો ને તેને બેસ્ટ મિત્રો માનવામાં આવે છે. અને ચૂલાનું ઓપ્શન ના હોય, જો તમે સિટીમાં રહેતા હોય તો ગેસ ઉપર તમારે એકદમ ધીમી આંચ ઉપર, એકદમ ગેસનું ફ્લેમ તમે ફાસ્ટ રાખશો ને તો આદુ બાજુ બળી જશે, એટલે તમને કોઈ ફાયદો નહીં થાય, ઉપરથી નુકસાન થશે. એટલે ગેસની ફ્લેમ એકદમ તમારે ધીમી રાખવાની છે. અને આદુ એકદમ બ્લેક થઈ જાય, એકદમ કાળું થઈ જાય, પ્રોપર રીતે શેકાઈ જાય ત્યાં સુધી એને ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ તમારે જે ગેસ છે એ તમારે બંધ કરી દેવાનો છે. જેવું આદુ ગરમ હોય એના ઉપર પાછું તમારે ચપટી ભર ટર્મરિક એટલે હળદર લેવાની, ઉપર ભભરાવાની અને એને ઠંડુ થવા દેવાનું. હવે ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે નાના એના ચપ્પુની મદદથી પાતળી ચિપ્સ તમારે કરી દેવાની, નાના તમારે ટુકડા કરી દેવાના. અને ઓફિસમાં હોય તો પણ મિત્રો તમે કોઈ કાચનું કન્ટેનર હોય એની અંદર તમે સ્ટોર કરીને લઈ જઈ શકો. ટ્રાવેલિંગમાં જતા હોય તો તમારે નાની ડબ્બી તમારે જોડે રાખવાની. દર 2-3 કલાકે તમારે એ આદુનો ટુકડો હોય એ તમારા મોઢા મારતે મૂકવાનો અને બરોબર ચાવીને તમારે ઉતારી નથી દેવાનો. એનો જે રસ એ મોઢામાં મૂકીને મમરાવાનું છે ધીમે ધીમે, જેથી કરીને સલાઈવા છે, લાળ મોઢામાં પડે અને ધીમે ધીમે એ રસ છે ને એ તમારે ઉતારવાનો છે. બસ મિત્રો આટલું જ કરવાનું છે. અને સાથે સાથે દિવસમાં જ્યારે પણ તમને સમય મળે, જો ભયંકર ખાંસી થઈ ગઈ હોય ને એના કારણે ગળામાં ઇન્ફેક્શન થઈ ગયું હોય, ગળામાં ખરાશ થતી હોય અને ગળું છોલાઈ જાય, જેના કારણે ઘણા બ્લીડિંગની પણ મિત્રો તકલીફ થતી હોય છે, તેના માટે બેસ્ટ ઉપાય મિત્રો એ છે કે દેશી મધ. તમને જ્યારે પણ સમય મળે અને ઉત્તમ સમય મોર્નિંગનો છે, સવારે તમે ઉઠો એવા 1 ચમચી તમારા દેશી મધ તમારા મોઢામાં મૂકવાનું છે અને ધીમે કરીને એ મધ તમારે નીચે ઉતારવાનું છે. આદુ છે મિત્રો અને જે હળદર એટલે કે ટર્મરિક એ નેચરલ પેન કિલરનું કામ કરે છે. એટલે કે તમારે કોઈ પણ જાતનો દુખાવો હોય એને ધીમે ધીમે એબ્ઝોર્બ કરી લે છે. સાથે સાથે એન્ટી સ્વેલિંગ પ્રોપર્ટી ધરાવે છે, એટલે કે કોઈ પણ જાતનો સોજો હોય એને પણ મિત્રો આસાનીથી દૂર કરી લે છે. એટલે કે બંને વસ્તુનું કોમ્બિનેશન, આ તમારા આદુનો ટુકડો દર 2-3 કલાકે, નાનો છોકરો હોય તો પણ મિત્રો આ ઉપાય કરી શકે છે, મોટા તમામ લોકો આ ઉપાય કરી શકે છે. સાથે દેશી મધ છે એનો તમારે પ્રયોગ કરવાનો છે. અને ગળામાં જો વધારે તકલીફ હોય તો તમારા એક બોનસ ટીપ મિત્રો આપું છું કે જો તમે ઠંડા પાણીનું સેવન કરતા હોય ને તો તમે આજથી બંધ કરી દેજો. કારણ કે ઘણા લોકોને એવી ટેવ હોય કે ફ્રીજમાંથી બોટલ કાઢીને આ રીતે ઉપર પીતા હોય એટલે ઠંડા પાણીની સીધી ધાર છે
એ અહીંયા ગળા પર પડે, જેને કારણે કાકડાની તકલીફ ના. બદલાતી સિઝનમાં તો હું તો કહું છું કે તમે જો તમારે સ્વસ્થ રહેવું હોય ને તો હુંફાળું એકદમ નવશેકું પાણી હોય ને એ તમે પીજો. જોડે ઓફિસમાં લઈ ગયા હોય, બહાર જવાનું થાય તો તમારે બહારથી ખરીદીને ના પીતા, તમારે પાણીની બોટલ ઘરેથી લઈ જજો. અને એકદમ હુંફાળું હોય તો મિત્રો તમે આ ગળાની તકલીફથી અને ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શનની તકલીફથી અત્યારે આ જે સિઝન ચાલી રહી છે ને એની અંદર આ તકલીફ થતી હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જશે. આ નાનો ઉપાય હતો તો તમારા સાથે શેર કર્યો. અને જે લોકોને ખાંસી ઘર કરી ગયું હોય 15-15, 20-20 દિવસ સુધી જો સાહેબ ખાંસી મટતી ના હોય ને એવા તમામ આપણા ભાઈઓ બહેનો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમને માહિતી પસંદ આવી હોય તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. થેન્ક યુ મિત્રો. જય હિન્દ. હેવ અ નાઇસ ડે.